નમસ્તે, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ। આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ રાજમા। સૌપ્રથમ આપણે 3 થી 4 ગ્લાસ જેટલું પાણી નાખીશું કુકરમાં। એ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે। ત્યારબાદ આપણે તેમાં જે પલાળેલા રાજમા છે એ એડ કરીશું। હવે આપણે કુકર બંધ કરીને 3 થી 4 સીટી જેટલી વગાડવાની છે। 1 ચમચી લાલ મરચું છે, 1 ચમચી હળદર છે અને 1 ચમચી ગરમ મસાલો છે, 1 ચમચી ધાણા પાવડર છે અને અડધી ચમચી જેટલું મીઠું છે। મેં સિંધવ મીઠું યુઝ કર્યું છે, તમે લઈ શકો છો વધારે। ત્યારબાદ આપણે અડધી ગ્લાસ જેટલું પાણી નાખીશું અંદર અને બરાબર હલાવીને મસાલાને ફૂલવા માટે રાખી દઈશું। બરાબર મિક્સ કરીને આપણે સાઈડ પર મૂકી દઈશું જેથી કરીને બધા મસાલા મિક્સ થઈ જાય। ત્યાર પછી આપણે વઘાર કરવા માટે અડધી વાટકી જેટલું તેલ લેવાનું છે। એમાં આપણે લઈશું જીરા અજમાનો પાવડર અને લવિંગ લઈશું 3 થી 4 નંગ જેટલો અને બરાબર હલાવીશું। તેને શેકાવા દેવાનું છે। બરાબર શેકાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર જે પેલી પેસ્ટ બનાવી છે ડુંગળીની એ એડ કરીશું। લસણ ડુંગળી અને આદાની પેસ્ટ હતી એ અંદર એડ કરીને આપણે મિક્સ કરીશું। બરાબર હલાવવાનું છે। બરાબર શેકાઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે થોડી વારે, જેથી કરીને આપણી ડુંગળી બળી ના જાય। તમે જોઈ શકો છો કે કેવી રીતે શેકાય છે ડુંગળી। ધીમા ગેસે જ આપણે ડુંગળી શેકવાની છે। થોડી લાલ જેવી ડુંગળી થાય એટલે સમજી લેવાનું કે આપણી ડુંગળી શેકાઈ ગઈ છે। હવે તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી શેકાઈ ગઈ છે, સાઈડ પરથી પણ બ્રાઉન થઈ ગયું છે। ત્યારબાદ તેમાં આપણે ટામેટાની પ્યુરી નાખીશું। ટામેટાને મેં મિક્સરમાં ક્રશ કરીને રાખેલા છે। 3 થી 4 નંગ જેટલા ટામેટા છે એ આપણે મિક્સ કરીશું। બરાબર હલાવવાનું છે અને ડુંગળીને ટામેટા એક રસ થઈ જાય એટલે, અને આપણે ટામેટાને પણ થોડું શેકાવા દઈશું। જે બાફેલા રાજમા છે એ આપણે અલગ અલગ કરી દઈશું। રાજમાને અલગ રાખવાના છે અને એનું પાણી જે બાફવામાં નાખ્યું હતું એ અલગ રાખવાનું છે। હવે રાજમા આપણે વઘારમાં નાખીશું, ત્યારબાદ એને શેકાવા દઈશું ને હલાવીશું। બરાબર મિક્સ કરી દઈશું। 5-1 મિનિટ જેટલું શેકાવા દેવાનું છે એને। હવે શેકાઈ જાય ત્યારબાદ એમાં જે પાણી હતું એ પાણી આપણે એડ કરવાનું છે। ત્યારબાદ એને મિક્સ કરવાનું છે। બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે આપણે। ગેસ ફાસ્ટ રાખવાનો છે। હવે આપણે કુકર બંધ કરી દેવાનું છે અને 4 થી 5 સીટી વાગે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે। આપણા રાજમા તૈયાર થઈ ચૂક્યા છે, તમે જોઈ શકો છો। મેં સજાવટ માટે થોડા ધાણા ઉપરથી ઉમેર્યા છે। જો તમને મારા રાજમાની રેસીપી પસંદ આવી હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં। અને આવી જ નવી વાનગીઓ જોવા માટે અમારી સાથે જોડાઈ રહો, અમારી ચેનલ સાથે। થેન્ક યુ।